નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું રવિ જોશી સ્ટેટિસ્ટિક્સ ગુરુ ચેનલમાં આપ સર્વે વિદ્યાર્થીઓનું ફરી એકવાર હાર્દિક સ્વાગત કરું છું. કેમ છો વિદ્યાર્થી મિત્રો? બધા મજામાં? વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વિકલન ચેપ્ટરને આગળ વધારવાનું છે. છેલ્લા વિડિયો લેક્ચરની અંદર આપણે સ્વાધ્યાય 5.1 ની અંદર દાખલા નંબર 4 સુધી પૂર્ણ કર્યું. આજે આપણે વિકલનની અંદર સ્વાધ્યાય 5.1 ની અંદર દાખલા નંબર 5 ગણવાનો છે. એ પહેલા સૌ વિદ્યાર્થીઓ પોતપોતાની ટેક્સ્ટ બુક સાથે રાખશે અને રકમમાં ધ્યાન આપશે. ચલો વિદ્યાર્થી મિત્રો, આ રકમની આપણે શરૂઆત કરીએ, દાખલાની શરૂઆત કરીએ એ પહેલા ઉપર ખાસ સૂચના વાંચો કે એમાં ચોખ્ખું લખેલું છે કે વ્યાખ્યાની મદદથી વિકલિત મેળવો. વિદ્યાર્થી મિત્રો, વ્યાખ્યાની મદદથી એટલે બીજું કાંઈ નથી, આપણું સૂત્ર જે આપણે લખાવેલું છે એનો જ આપણે ઉપયોગ કરવાનો છે. એટલા માટે એ સૂત્ર આપણને આવડવું જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, દાખલાની શરૂઆત કરીએ વધુ સમય ન લેતા. દાખલા નંબર 5, f of x બરાબર ઘનમૂળમાં x આપેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, આને આપણે આમ લખી શકીએ. તેથી f of x બરાબર x ની 1/3 ઘાત. વિદ્યાર્થી મિત્રો, ઘાતાંક જે છે એ આપણને ખબર હોવી જોઈએ, બેઝિક એના કન્સેપ્ટ આપણે ક્લિયર હોવા જોઈએ. વર્ગમૂળ હોય તો 1/2 ઘાત થાય, ઘનમૂળ હોય તો 1/3 ઘાત થાય, ચતુર્થ મૂળ હોય તો 1/4 ઘાત થાય. માની લો કે સપ્તમૂળ હોય તો પછી એમ ન કહેતા આપણે એ ક્યાં વાત થઈ ગઈ. તો સપ્તમૂળ હોય તો વિદ્યાર્થી મિત્રો 1/7 ઘાત થાય. બરાબર છે. તો અહીંયા આપણને ઘનમૂળ આપેલું છે, તો અહીંયા આપણે કરશું 1/3 ઘાત. હવે આપણે રકમની અંદર જેની જરૂર છે એ આપણે લેતા જઈએ. અહીં f of x બરાબર x ની 1/3 ઘાત આપેલું છે. હવે સૂત્રમાં આપણે જરૂર છે વિદ્યાર્થી મિત્રો f of x plus h ની. તો જ્યાં આપણને x દેખાય છે ત્યાં આપણે મૂકી દેશું x plus h. ચલો ક્લિયર? પણ અહીંયા 1/3 ઘાત છે તો અહીંયા પણ 1/3 ઘાત મૂકવી પડે. ક્લિયર છે? તો હવે આપણે સૂત્રમાં જેની જરૂર છે એ તમામ વિગત આપણને અહીંયા મળી ગઈ છે. f of x અને f of x plus h બંનેની કિંમત આપણી પાસે છે. પણ અહીંયા તમે વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો કે x plus h ની 1/3 ઘાત આપેલી છે. એટલે કે દ્વિપદીનું આપણે વર્ગનું વિસ્તરણ સૂત્ર અને દ્વિપદીના વર્ગનું એટલે કે દ્વિપદીના ઘનનું વિસ્તરણ સૂત્ર આપણે લખાવેલા છે. 1/3 ઘાત વાળા વિસ્તરણ સૂત્ર લખાવ્યા નથી. તો તરત જ આપણે સ્ટ્રાઇક થઈ જવી જોઈએ. અહીંયા આપણે ધારવાનું છે. આની પહેલાના વિડિયો લેક્ચરમાં આપણે ધારવાવાળો દાખલો શીખી ગયા છે. તો અહીંયા પણ ફરી પાછું આપણે ધારણા કરવી પડશે. ફરી પાછું કહું છું, શા માટે ધારણા કરવી પડશે? કારણ કે અહીંયા દ્વિપદીની 1/3 ઘાત આપવામાં આવેલી છે. જ્યારે આપણે વિસ્તરણ સૂત્રની અંદર દ્વિપદીનો વર્ગ અને દ્વિપદીનો ઘન હોય એના જ વિસ્તરણ સૂત્ર આપણે લખેલા છે. તો અહીંયા તો 1/3 ઘાત છે. તો અહીંયા આપણે ધારણા કરી લઈએ. ધારો કે x plus h બરાબર t. હવે વિદ્યાર્થી મિત્રો, આપણા સૂત્રમાં છેદમાં શું આવે છે? h. તો અહીંયા h ની પણ કિંમત મેળવી લઈએ. તેથી h બરાબર t minus x. ચલો આનું ક્લિયર? તો હવે આપણે આને આમાં મૂકી દઈએ જેમ કે આ છે. હવે ચલો f of x માં તો કઈ જરૂર નથી, છતાંય લખો તો લખો કે f of x બરાબર x ની 1/3 ઘાત. બરાબર? અહીંયા આપણે f of x plus h બરાબર. હવે જો x plus h બરાબર આપણે t ધારેલા છે તો અહીંયા થશે f of t. એટલે એનો મતલબ શું થયો કે f of x plus h ની જગ્યાએ આપણે શું મૂકવું પડશે? f of t. ચલો આના બરાબર શું થશે? તો f of x plus h અહીંયા છે તો એની જગ્યાએ હું મૂકી દઈશ t. અને એની કેટલી એક ઘાત છે? 1/3 ઘાત. તો અહીંયા પણ કેટલી ઘાત થશે? 1/3 ઘાત. ચલો અહીંયા સુધી ક્લિયર છે? ઓકે, આગળ વધીએ. હવે આપણે
મૂકી દઈએ છીએ તો લિમિટ x → 0 લખવાની જરૂર નથી. તો f of t બરાબર જો કેટલા છે તો કે t ની 1/3 ઘાત માઈનસ f of x. તો જુઓ f of x બરાબર છે x ની 1/3 ઘાત છેદમાં t માઈનસ x. તો તરત જ આપણે સ્લાઇડ થઈ જવી જોઈએ. વિદ્યાર્થી મિત્રો આ કેવા પ્રકારનું પ્રમાણિત સ્વરૂપ થઈ ગયું છે યાદ કરો. આપણે જૂના વિડિયો લેક્ચરમાં શીખી ગયા છીએ. તો આના માટેનું સૂત્ર છે n એટલે કે ઘાત 1/3 ગુણ્યા 1 એટલે કે બીજું પદ. તો અહીંયા જો બીજું પદ છે x અને એની ઘાત કેટલી કરવાની છે તો n - 1 એટલે કે 1/3 માઈનસ 1 કાઉન્સ પર લખી નાખવાનું. શા માટે આપણે આવું કર્યું છે? કારણ કે x ની n માઈનસ a ની n છેદમાં x માઈનસ a આવા પ્રકારનું જો સ્વરૂપ હોય તો એના માટેનું સૂત્ર છે n ગુણ્યા a ની n માઈનસ 1. ક્લિયર? ઓકે. આગળ વધીએ. સાદુરૂપ આપીએ. આ 1/3 એમને રહેશે. પછી x ની ચલો અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે અપૂર્ણાંકની બાદબાકીમાં 3 * 3 પણ ઈ કેવા ત્રણ હશે તો -3. આ 1 છે ઈ પ્લસ છે એટલે +1 - 3 એટલે કે -2 છેદમાં 3. ચાલો આગળ ક્લિયર? આગળ વધીએ. કોઈ પણ સંખ્યાની જ્યારે માઈનસ ઘાત હોય તો એને પ્લસ કરી દેવી. તો એના માટેના નિયમ તમને ખબર હોવી જોઈએ. આપણે એક પદને ક્યાં લઈ જવું પડશે? છેદમાં. આ 1 ને એમ રાખું છું, આ 3 ને પણ એમ રાખું છું અને x ની કેટલી ઘાત એટલે 2/3 ઘાત. ઈ માઈનસ હતા આપણે કેવા થઈ ગયા? પ્લસ થઈ ગયા. બરાબર છે? તો 1 ના છેદમાં 3 ગુણ્યા x ની 2/3 ઘાત. વિદ્યાર્થી મિત્રો આ આપણા દાખલાનો જવાબ છે. જોઈ શકો છો કે આમાં આપણે લક્ષના કોન્સેપ્ટનો પણ ઉપયોગ કરીએ છીએ. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ દાખલો ઈઝીલી થઈ જાય છે. તો વિદ્યાર્થી મિત્રો આજના વિડિયો લેક્ચરનો આપણે બીજો દાખલો જોઈએ. દાખલા નંબર 6 સ્વાધ્યાય 5.1 ની અંદર જેમાં આપણે વ્યાખ્યાની મદદથી વિકલિત મેળવવાનું છે. તો એમાં દાખલા નંબર 6 જુઓ. રકમ છે f of x બરાબર 2/3x - 4. તો આપણે જેની જરૂર છે એ આપણે લેતા જઈએ. અહીં f of x બરાબર 2/3x - 4. આ ઉપરાંત વિદ્યાર્થી મિત્રો આપણે જરૂર છે f of x plus h ની. તો x ની જગ્યાએ આપણે લખશું x plus h. આ બે ના બે નામ રાખીએ, 3 ના 3 નામ રાખીએ અને x ની જગ્યાએ મૂકી દઈશું x plus h minus 4. સાદુરૂપ આપીએ. આ બે ના બે નામ રહેશે. 3 ગુણ્યા x એટલે 3x, 3 ગુણ્યા h એટલે 3x minus 4. તો વિદ્યાર્થી મિત્રો હવે આપણને f of x ની અને f of x plus h ની બંનેની કિંમત મળી ગઈ છે. હવે આપણે વ્યાખ્યાની મદદથી એટલે કે આપણે આ સૂત્રનો ઉપયોગ કરવાનો છે. તો સૂત્ર આપણને યાદ હોવું જોઈએ. તો આપણે શરૂઆત કરીએ. હવે આપણે f of x એટલે કે આ વિધેયનું વિકલિત જોઈ છે. તો અહીંયા આપણે કરશું ડેશ. આનો સંકેત છે વિકલિતનો. f dash x is equal to limit h tends to 0 f of x plus h minus f of x છેદમાં h. આનું સૂત્ર છે. જ્યારે વ્યાખ્યાની મદદથી આપણે મેળવવાનું છે ત્યારે આપણે આ સૂત્રનો ઉપયોગ કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો હવે આપણે આ બે પદની કિંમતો મેળવી લીધી છે. તો આપણે કિંમત મૂકીએ. તો લિમિટ h tends to 0 f of x plus h. જો એની કિંમત આપણે મળી છે 2/3x plus 3x minus 4 minus f of x. તો f of x ની કિંમત આપણે આપી છે 2/3x minus 4 અને આ આખાઈના છેદમાં આવશે h. ચલો આટલું ક્લિયર?
વિદ્યાર્થી મિત્રો એકદમ ખાસ સમજો, ધ્યાન રાખજો, એકદમ સરળ દાખલા છે, કાંઈ ભૂલ નથી. આપણને વ્યવસ્થિત સાદું આપતા હોવું જોઈએ. તો અહીંયા આપણે તમે જોઈ શકો છો કે અંશની અંદર અપૂર્ણાંક પદો છે અને પાછા આપણને વચ્ચે માઈનસની નિશાની આપેલી છે. તો અપૂર્ણાંકના સરવાળા બાદબાકીમાં ખાસ જોવું પડે છે શંકા છે કે નથી. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે આની પહેલાના દાખલામાં આપણે શીખી ગયા હતા ક્રોસ ગુણાકાર. ક્રોસ ગુણાકાર કરશું આપણે અહીંયા. તો આની સાથે ગુણાઈ જશે તો 2 ગુણ્યા 3x - 4. ધ્યાન રાખજો બરાબર વિદ્યાર્થી મિત્રો. માઈનસ હવે આનો આની સાથે ગુણાકાર તો કે 2 ગુણ્યા 3x + 3h - 4. પછી એના છે આપણે આ બેનો ગુણાકાર કરીએ છીએ તો એનો ગુણાકાર 3x + 3h - 4 ગુણ્યા 3x - 4. વિદ્યાર્થી મિત્રો હજી આપણે આ અંશનું સાદુરૂપ આપ્યું છે. આ આખાઈના છેદમાં હજી આપણે મૂકવાના છે h. ચાલો આને ક્લિયર? ઓકે વિદ્યાર્થી મિત્રો એક તમને દ્રષ્ટાંત આપું. માની લો કે આવું છે કે ભાઈ 2/3 વત્તા 1/2 આવું છે. તો આપણે શું કરીએ? તો આપણે આવું કરીએ છીએ ક્રોસ પહેલા ગુણાકાર કરીએ એટલે કે 2 × 4 વત્તા આનો ગુણાકાર કરીએ 3 × 3 અને પછી છેદનો ગુણાકાર કરીએ છીએ 3 × 6. તો એ જ વસ્તુ આપણે અહીંયા અપ્લાય કરવી છે. તો ખાસ ધ્યાન રાખવાનું છે. અહીંયા આપણે ડિસ્ટર્બ થવાની જરૂર નથી. આને આપણે અહીંયા ધ્યાનમાં રાખીને આનો આપણે સાદું આપવાનું છે. ચલો જોઈએ. તો હવે સૌથી પહેલા આનો જે અંશનો છેદ છે એનો હું લઈ લઉં છું છેદમાં h લખેલા છે એટલે એને રાખશું 3x + 3h - 4 ગુણ્યા 3x - 4. શું કર્યું? અંશનો છેદ છેદમાં જાય. તો આ આપણો અંશ છે એમાં પણ એક છેદ છે તો એ અંશનો છેદ મેં ક્યાં લઈ લીધો? છેદમાં. હવે ઉપર આપણે ગુણાકાર કરવાના છે 3 × 6x માઈનસ 4 × 8. હાલો આનો ગુણાકાર થઈ ગયો. હવે આનો માઈનસ કૌંસમાં ગુણાકાર કરશું 3 × 6x વત્તા 3 × 6h માઈનસ 4 × 8. હવે આપણે કૌંસ ખોલશું 6x - 8. હવે માઈનસ ની કૌંસ ખુલે છે. વિદ્યાર્થી મિત્રો નિશાની ફરી જશે, ભૂલાય નહીં. આ પ્લસ ના માઈનસ થઈ ગયા અને આ માઈનસ ના પ્લસ થઈ ગયા. છેદમાં h 3x + 3h - 4 અને into 3x - 4. વિદ્યાર્થી મિત્રો એકદમ સરળ હોય છે. આપણે ફક્ત થોડુંક ધ્યાન આપીએ એટલે આપણે આવા દાખલા સરળતાથી સમજાઈ જાય છે. વિદ્યાર્થી મિત્રો અહીંયા કદાચ તમે ડાયરેક્ટ નિશાની ફેરવી અને કૌંસ ખોલી શકો છો, પણ એવું ન કરવું. ઘણી વખત ભૂલ થઈ જાય છે. આ જે છે એ આનો ગુણાકાર કર્યો છે 3 × 6x - 4 × 8 એટલે એને કૌંસમાં રાખ્યું. પછી આ વચ્ચે માઈનસ છે એટલે આ માઈનસ ને એમ રાખ્યા અને હવે આ બેનો આપણે સાથે ગુણાકાર કરી અને એને પણ કૌંસમાં રાખ્યા. ત્યારબાદ આપણે કૌંસ ખોલીએ એટલે નિશાની ફેરવવામાં મુશ્કેલી ન થાય, ખોટી નિશાની ન મુકાઈ જાય એ આપણે ફાયદો થાય. બરાબર. તો હવે આપણે આના અંદર સાદું પામી તો તમે જોઈ શકો છો +6x - 6x કેન્સલ. ત્યારબાદ આ -8 +8 કેન્સલ. તો હવે ઉપર વધ્યું છે -6h, નીચે વધ્યું છે h ગુણ્યા 3x + 3h - 4 ગુણ્યા 3x - 4. હજી વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો h કેન્સલ થઈ ગયા. તો હવે અંશમાં ખાલી વધશે -6 છેદમાં વધશે 3x + 3h - 4 ગુણ્યા 3x - 4. ક્લિયર છે?
હવે વિદ્યાર્થી મિત્રો તમને ખબર પડી ગઈ હશે કે હવે આમાંથી આને સાદું આપી શકાતું નથી, તો હવે આપણે શું કરવું પડે, h ની કિંમત મૂકવી પડે. તો અહીંયા તમે જોઈ શકો છો h ટેન્ડ્સ ટુ 0 એટલે કે h જે છે એ શૂન્યને અનુલક્ષે છે, તો આપણે h ની કિંમત મૂકવાની થાય નહીં કે x ની. એટલે અહીંયા ભૂલ જરાય ન કરતા, આપણે h ની જગ્યાએ કેટલા મૂકવા પડશે, 0. તો મૂકી દઈએ -6 3x વત્તા 3 ગુણ્યા x ની જગ્યાએ એટલે h ની જગ્યાએ 0 -4. અહીંયા આપણે મોટો કૌંસ કરી નાખીએ, અંદર એક કૌંસ આવે છે અને અહીંયા તો કાંઈ h છે નહીં એટલે 3x - 4. આગળ જોઈએ, ચાલો -6 એમ રાખશું, છેદમાં 3x એમ 3 ગુણ્યા 0 એટલે 0 લખતા નથી અને -4 અને ત્યારબાદ બીજો કૌંસમાં છે 3x - 4. તો માઈનસ કૌંસમાં એમ રાખશું અને છેદમાં 3x - 4 બે વખત છે, તો એનો આપણે કરી નાખશું સ્ક્વેર. તો અહીંયા આપણો દાખલો પૂર્ણ થઈ જાય છે. આ આપણને આપણા વિધેયનું વિકલિત મળી ગયું છે. આ છે વ્યાખ્યાની મદદથી વિકલિત. વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો દાખલા એકદમ સરળ હોય છે, ફક્ત તમારે શું કરવાની જરૂર છે, મેક્સિમમ પ્રેક્ટિસ કરવાની જરૂર છે. આના તમને રોકડા માર્ક મળી જાય છે. તો વિદ્યાર્થી મિત્રો આજના વિડિયો લેક્ચરમાં આપણે અહીંયા સુધી રાખીએ. હવે પછી નવા વિડિયો લેક્ચરની અંદર ફરી પાછા નવા જોશ તથા નવા ઉમંગ સાથે ફરી પાછા મળશું. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રો ખાસ પોતાની બુકની અંદર દાખલાની પ્રેક્ટિસ કરશે અને જે કાંઈ સૂત્રો લખાવ્યા છે, અવયવ સૂત્રો, વિસ્તરણ સૂત્રો અને પાકા કરશે. દરેક વિદ્યાર્થી મિત્રોને વસ્તુ